બાજરાનો રોટલો કઈ રીતના બનાવવો તેની સંપૂર્ણ રીત મિત્રો આ વિડીયોમાં તમને જોવા મળશે, તો એન્ડ સુધી જરૂરથી જોજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ચાલો શરૂ કરીએ। તો સૌપ્રથમ એક વાસણમાં આવી રીતે થોડું પાણી લઈ લઈએ અને ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર એકદમ થોડું નમક નાખીએ એટલે કે મીઠું, અને ત્યાર પછી આપણે જે બાજરાનો લોટ હોય તેને એડ કરીએ। જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને વિડીયોને શેર કરો। બાજરાનો લોટ હવે તાવડી પહેલાં ગરમ કરવા મૂકી દઈએ। તાવડી સરખી ગરમ હશે તો જ રોટલો સરખી રીતે પાકશે, એટલા માટે તાવડી મૂકી દઈએ। હવે જરૂર મુજબ આમાં પાણી ઉમેરતા જવાનું છે અને લોટને બાંધતા જવાનું છે। જેટલું બરાબર આપણે મસળીશું એટલો રોટલાનો ટેસ્ટ સારો આવશે। એકદમ ઢીલો રોટલીના લોટ જેવો નથી કરવાનો મિત્રો, થોડો જાડો રાખવાનો છે, એટલા માટે જરૂર મુજબ પાણી ઉમેરતા જઈએ અને લોટને મસળતા જઈએ। મોટાભાગે કાઠિયાવાડમાં બાજરાનો રોટલો વધારે ખાવામાં આવે છે। આ રેસીપીમાં મિત્રો રોટલો કઈ રીતના ફેરવવો, એની અંદર કાઠિયાવાડમાં જેને ચક્કી કહેવામાં આવે છે એ કઈ રીતના આમાં બનાવવી, એ બધું જ તમને બતાવવામાં આવશે, તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો। બરાબર આ રીતે મસળતું જવાનું છે। હવે તમે જોઈ શકો છો આપણો રોટલાનો લોટ બરાબર બંધાઈ ગયો છે। આવી રીતના થોડો પોચો થવો જોઈએ અને એકદમ ઢીલો પણ નહીં। તો હવે આવી રીતના લોટને ભેગો કરી અને રોટલાને આપણે બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ થોડું પાણીવાળો હાથ કરી અને રોટલાને આવી રીતે ટીપવાનું છે। રાઉન્ડ તમને મિત્રો એરો દેખાતો હશે એ રીતના પાછળ ફેરવતા જવાનું છે અને ટીપતા જવાનું છે। થોડું ટીપાઈ જાય એટલે પાછું ફરી પાણીવાળો હાથ કરી અને ફરી ટીપવાનું છે અને આવી રીતના દબાવીને ફેરવતા જવાનું છે। બંને હાથથી કઈ રીતના મિત્રો દબાય છે એ તમે આ એરામાં જોઈ શકો છો અને રોટલો કઈ રીતના ફરે છે તે પણ। હવે જે આપણે ચક્કી કહીએ છીએ મિત્રો કાઠિયાવાડમાં, એ ચક્કી આવી રીતના બનાવવાની છે। બરાબર એક અંગૂઠેથી આવી રીતના દબાવતો જવાનું છે અને ઉપરની આંગળી જે લાલ કલરનો તમને એરો દેખાય છે ત્યાંથી ઊંચું કરી અને રાઉન્ડમાં ફેરવતા જવાનું છે। પૂરો રાઉન્ડ આવી રીતના મિત્રો કરવાનો છે, તેનાથી રોટલાનો શેપ સારો આવશે અને ઉપસશે પણ સરખી રીતે। ફરીથી ઊંધો કરી અને આવી રીતે ટીપતા જઈએ અને ફેરવતા જઈએ। મિત્રો થોડો અઘરો છે રોટલો બનાવ્યો, પણ જરૂરથી તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને આવડી જશે। તો હવે લગભગ આપણો રોટલો તૈયાર થઈ ગયો છે, તાવડી બરાબર ગરમ થઈ ગઈ છે। તો મિત્રો આવી રીતના એને આપણે નાખી દઈએ। ગેસની ફ્લેમ મિત્રો અહીંયા હાઈ રાખવાની છે, ધીમા ગેસ પર રોટલો પાકશે નહીં। લગભગ 2 થી 3 મિનિટ પછી આવી રીતે આપણે ઉચકાવી અને તેને ઉલટો નાખી દેવાનો છે, દબાવી દઈએ। હવે લગભગ ફરીથી 2 થી 3 મિનિટ જેટલું તેને પાકવા દેવો પડશે। જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તમને જે આ કિનારી દેખાય છે ત્યાં થોડો કાચો છે અને આપણે ઉલટાવીને ફરીથી પકાવીશું। તો લગભગ 2 થી 3 મિનિટ પકવા દીધા પછી ચેક કરીએ। તો હવે તમને જે સાઈડ કાચું લાગે એ સાઈડ આપણે આવી રીતના અડધો તાવડીમાં ફરી મૂકવાનો છે। અડધી મિનિટ પછી તમે જોઈ શકો છો બરાબર પાકી ગયું છે, એટલે આવી રીતના ઊંધો મૂકવાનું છે। ઊંધું મૂક્યા પછી લગભગ એને 2 મિનિટ જેટલો પાકતા સમય લાગશે, એટલે આપણે બરાબર સરખી રીતે તેની પોપડી ઉખડી જશે। તમે જોઈ શકો છો આપણો રોટલો તૈયાર છે। હવે આપણે તેને તાવડી પરથી નીચે લઈ લઈએ। તો રોટલાને મિત્રો તમે ઘીવાળો કરીને અથવા તો વગર ઘીએ કોઈ પણ શાક સાથે ખાઈ શકો છો। તો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર।